પલસાણાના કડોદરામાં કોરોનાના સંક્રમણથી સુરક્ષિત રહેવા એસયુવી સ્કૂલ અને કચ્છ કડવા પાટીદાર યુવા દ્વારા સેનેટાઇઝ બૂથની પોલીસને અર્પણ કરવામાં આવ્યું હતું. પલસાણા તાલુકામાં 19 એપ્રિલના રોજ KKP યુથ ક્લબ કડોદરાના યુવાન દ્વારા વર્તમાન સમયે સતત હાઈવે પર ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને સંક્રમણના ભયથી રાહત રહે તેવા ઉદ્દેશ સાથે એક સેનિટાઈઝર બૂથમાં સ્પ્રે કરવાથી જે વ્યક્તિ તેમાં પ્રવેશે તેનું આખું શરીર પર સ્પ્રે થઈ જાય છે. આવું બૂથ જાતે યુવાનોએ એસયુવી સ્કૂલના સહારેથી બનાવી અને કડોદરા PIC વડવી સાહેબને અર્પણ કર્યું હતું. સતત પોલીસ કર્મીઓ અનેક વ્યક્તિઓના સંપર્કમાં આવતા હોય છે ત્યારે તેઓને કોરોના સંક્રમણ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. આથી જે વ્યક્તિ ત્યાંથી પસાર થાય તેને પણ પોલીસ કર્મીઓને આ ટર્નલ એટલે કે બૂથમાં સેનિટાઈઝ કરાવીને જ મળે છે અને પોતે પોલીસ કર્મીઓ પણ દિવસમાં અવારનવાર ટર્નલમાં પસાર થઈને સંક્રમણથી બચી શકે છે. તમારું નામ? પોલીસ ઇન્સ્પેક્ટર સીએવડી વડોદરા DIDC પોલીસ સ્ટેશન. સર, હાલ આજે આપણો કડોદરાનો પોઈન્ટ છે તે હાલ સેનેટાઇઝ બૂથ મૂકવામાં આવ્યું છે. કયા હેતુસર મૂકવામાં આવ્યું છે અને એના પોલીસ જવાનો કઈ રીતનો લાભ રહી રહ્યો છે? મૂળ હેતુ વડોદરા ચાણસ્તા ખાતે પહેલેથી પોલીસ પોઈન્ટ મૂકવામાં આવેલ છે. આ પોઈન્ટ રાજ્ય બહારથી અને આંતરિક જિલ્લામાંથી અહીંયા અવરજવરવાળો પોઈન્ટ છે. આ પોઈન્ટ ઉપર જે પણ અવરજવર થાય છે એને ચેક કરવામાં આવે છે. આ વ્યક્તિ ક્યાંથી આવ્યા, ક્યાં જાય છે, શાના માટે. હવે એ તમામ વ્યક્તિઓનું કોરોના અન્વયે એ નેગેટિવ પોઝિટિવ છે, કોઈને ખ્યાલ નથી આવતો. એવી સ્થિતિમાં આ સેનેટાઇઝર બૂથની ખૂબ જ આવશ્યકતા હતી અને જે વસ્તુ અમારા પોલીસ જવાનના પ્રોટેક્શન માટે નથી તે આજે કચ્છ કડવા પાટીદાર સમાજ તરફથી સેનેટાઇઝ બૂથ આપવામાં આવેલ છે. તેનાથી અમારા પોલીસ જવાનને સેનેટાઇઝ માટે સારામાં સારો ઉપયોગ થશે અને અમારા માટે ખૂબ પ્રોટેક્શન માટે સારી વસ્તુ છે. એના માટે અમે આભારી છીએ. કડોદરા PI વડવી સાહેબ સતત પોતાના સ્ટાફ માટે હિતચિંતક બની રહે તેઓના સંક્રમણથી ચિંતિત હોય યુવાનો કચ્છ કડવા પાટીદાર યુવા સંઘનો આભાર વ્યક્ત કર્યો હતો. આથી ટર્નલ બૂથ હવે દરેક સ્કૂલ કે શોપિંગ અને ઇન્ડસ્ટ્રીયલમાં સ્ટાફ માટે હોવી જોઈએ તેવું એવું વડવી સાહેબનું કહેવું છે. પોલીસ કર્મીઓ પણ આ વ્યવસ્થાથી ખૂબ જ રાહત અનુભવી રહ્યા છે. આ પ્રસંગે ભાજપ કોરોનાના અગ્રણી એવા ગુણવંત દેસાઈની પણ હાજરી રહી હતી. કચ્છ કડવા પાટીદાર યુવા સંઘના પૂર્વ પ્રમુખ ગૌરાંગ પટેલ દ્વારા કાર્ય માટે એમની કડોદરાની યુવા ટીમના સર્તક કાર્યકર કમલેશ પોકાર અને અલ્પેશ ચોટલિયાને પ્રોત્સાહિત કરી માનવતાનું આ ઉત્તમ સેનિટાઈઝર બૂથ બનાવવા જહેમત લીધી હતી. ગૌરાંગભાઈ, જે સેનેટાઇઝ બૂથ મૂકવામાં આવ્યું છે, કયા વિચારો તમને એવા આવ્યા હતા કે અહીં આપણે બૂથ મૂકીએ અને કયા હેતુસર મૂકીએ છે? હાલમાં કોરોનાના સમયમાં સંક્રમણ જ મૂળ રીતેની વાત છે. પોલીસ જવાનો રોજ તહેનાતમાં રહે છે, એ રોજ સંક્રમણથી બચે એ પણ આપણી પહેલી ફરજ છે. તો એવું શું હોય કે જેનામાંથી સંક્રમણથી બચે, એમને આવતા મળવા આવતા વ્યક્તિઓ, ડ્રાઈવરો, રસ્તા પર ચાલતા વ્યક્તિઓ જો બૂથમાંથી પસાર થાય તો એ લોકો સંક્રમણથી મુક્ત થઈ જાય. તો આ પોલીસો પણ રોજ અવારનવાર મળતા હોય છે તો એ લોકો પણ આ બૂથમાંથી પસાર થઈને નીકળે તો એ લોકો પણ સંક્રમણથી મુક્ત થાય. આ સતત જાગૃતિ હોવી અનિવાર્ય છે અને સતત આ ક્રિયા પણ અનિવાર્ય છે. હાથ ધોવાના, ક્યાંક ભૂલી પણ જઈએ આપણે સેનેટાઇઝ કરવાના, પણ અહીંયા તો પૂર્ણ રીતે આપણે સેનેટાઇઝ આખી બોડીને કરી શકીએ છીએ. બસ આ એક ભાવનાથી કે કોઈ પણ વ્યક્તિ હવે સંક્રમણથી બચે એ મૂળભૂત હેતુથી અમારા યુવાનોએ વિચાર્યો અને આ પોલીસની સેવાને અમે સંક્રમણથી બચવા માટેનો એક અભિગમ સ્વીકારીને આ કામ કર્યું. હા, કડોદરા પોઈન્ટ સિવાય અન્ય કોઈ જગ્યાએ તમે મૂકવાના છો ખરો સેનેટાઇઝ બૂથ? હા, આવા બૂથ અમે SUV ઇન્ટરનેશનલ સ્કૂલ પર મૂકશો, હોસ્પિટલમાં મૂકશો, ક્યાંક સમાજ ભવન હોય, જ્યાં મેળાવડા થતા હોય, શોપિંગ સેન્ટર હોય, ત્યાં પણ મૂકવા માટે અમે લોકોમાં જાગૃતિ ફેલાવીશું. ખાસ આ પ્રસંગે પોલીસ કર્મીની સેવા એક સૈનિક જેવી છે, જે ખાસ સૌને ઘરમાં જ રહેવા માટે અપીલ કરે છે પણ પોતે સતત જાગૃત રહીને સર્વત્ર જનતાને રાષ્ટ્રના હિતમાં ઘરે મૂકીને બહાર રહે છે. ત્યારે ટેકનોકેટ એન્જિનિયરિંગની જવાબદારી છે કે તેમના માટે ચિંતા કરે અને એવું આ સલામતી અને સુરક્ષાનું ઉત્તમ કાર્ય SUV સ્કૂલની ટીમ દ્વારા સ્વયં ખર્ચે કરીને બિલકુલ જ સંક્રમણના ભયથી રાહત રહે તેવું સેનિટાઇઝર બૂથ બનાવીને કોવિડ 19
જમીનના સાચા સૈનિકને વંદન કરે છે. સમગ્ર પ્રજાને ઉજાગર કરવા અને પોતાની જાતને સંક્રમણની લક્ષ્મણ રેખાની સૌથી નજીક રહેનાર સૌ સુરક્ષિત રહે તે આપણી સૌની ફરજ છે અને તે યુવા સંઘની હેલ્થ અને ડિઝાસ્ટર ટીમ કડોદરાએ નિભાવી છે.